નમસ્કાર. આજે આપણે ઇન્ડક્ટિવ ઇફેક્ટ એટલે કે I પ્લસ અસર I માઇનસ અસર એની પહેલા થિયરી જોઈ હતી, એના પછી એપ્લિકેશન, અને આજે વધારાના પ્રશ્નો, ને એ પણ ખાસ પ્રશ્ન આલ્કોહોલ અને એસિડની એસિડિક પ્રબળતા અને સ્થિરતા, એના વિશે ટોટલી આખા લેક્ચર અંદર એના વિશે ચર્ચા કરીએ. જુદા જુદા પ્રશ્નો જોઈએ. ચાલો, ઇન્ડક્ટિવ ઇફેક્ટની એપ્લિકેશન. ઇન્ડક્ટિવ ઇફેક્ટની એપ્લિકેશન એટલે જે પ્રેરક અસર હતી એ આપણને જેડબલઈ નીટમાં કઈ જગ્યાએ ઉપયોગી છે એ આજે લેવાનું છે. ખાસ આખા લેક્ચરમાં આલ્કોહોલ હોય કે એસિડ હોય, એટલે કે કાર્બનિક સંયોજન જે આલ્કોહોલ અથવા તો એસિડ છે, એની એસિડિક પ્રબળતા અને સ્થિરતા આખા લેક્ચરમાં આ જ વસ્તુ લેવાની છે. દાખલા સાથે બધા એક પ્રશ્ન પણ કરીશું. પણ પહેલા નિર્બળ એસિડ HA નિર્બળ એસિડ હોય તો એનું આયનીકરણ પ્રતિવર્તી પ્રક્રિયા થઈ, આપણે ખબર છે. નિર્બળ છે એટલે આમાંથી કોણ બનશે તો કે H પ્લસ બનશે, H પ્લસ અને A માઇનસ આ બને. જેમ કે CH3COOH ઇથેનોઇક એસિડ મેં લીધું, એનું આયનીકરણ થયું એટલે એમાંથી ઋણાયન કોણ બન્યો, અહીંથી H આપણો નીકળી જશે, CH3COO માઇનસ અને H પ્લસ. આવી રીતે ઋણાયન આ બનેલો છે. સાંકેતિક ભાષાની અંદર મેં વસ્તુ આ લીધી, એસિડનું દ્રષ્ટાંત આ લીધેલું છે. હવે આલ્કોહોલની સાંકેતિક ભાષા લઈએ તો આલ્કોહોલમાં ROH એની અંદર પ્રતિવર્તી પ્રક્રિયા થાય, આ બંધ આપણો તૂટે, અહીંયા H પ્લસ થાય અને મળે કોણ RO, એની પર -3. એવી રીતે હું કદાચ R ની જગ્યાએ AR લઉં તો મને ફિનોલ જે છે, ફિનોલની અંદર પણ આયનીકરણ આવી રીતે થાય. અહીંથી આ H બંધ તૂટશે, H બંધ તૂટ્યો અને મળ્યો ફિનોક્સાઇડ આયન, જેને આવી રીતે માઇનસ કહું છું. આ બધા પર માઇનસ છે. આ સાંકેતિક ભાષા મેં લીધી એસિડની. આ આલ્કોહોલ, ફિનોલ અને ઉદાહરણ એટલે કે મિથેનોઇક એસિડ, જેમાંથી આ ભાર બન્યો. હવે આ બધા એસિડ હોય કે આલ્કોહોલ હોય કે ફિનોલ હોય, એની સ્થિરતા, હવે ખાસ હોય સ્થિરતા, એના આયનીકરણને અંતે ઉત્પન્ન થયેલો આ ઋણ આયન, આ ઋણાયન, આ ઋણાયન અને આ ઋણાયન, ઋણાયન જેમ વધારે સ્થિર એમ તમારો મૂળ ઘટક વધારે સ્થિર હોય. ફરીથી આયનીકરણ, જો આ નિર્બળ કાર્બનિક સંયોજનોની વાત છે, એસિડિક પ્રકૃતિ આપણે કરીએ છીએ કે સલ્ફ્યુરિક એસિડ, HNO3 કે ફોસ્ફોરિક એસિડ કે HCl, એની વાત નથી. કાર્બનિક સંયોજન છે જે એસિડિક પ્રબળતા ધરાવે છે, H મુક્ત કરે છે, તેથી કરીને એ કાર્બનિક સંયોજન તમારું એસિડિક પ્રબળતા દર્શાવે છે. એની એસિડિક પ્રબળતા સાપેક્ષ નક્કી કરીએ છીએ, કોણ વધારે સ્થિર, કોણ ઓછો સ્થિર. એમાં આપણે એક એસિડ લીધો છે, કાર્બોક્સિલિક એસિડ લીધો છે, એક આલ્કોહોલ લીધેલો છે, અને ત્રીજો એક આપણે ફિનોલ લીધેલો છે. બધામાં H છે, H એને કાઢ્યો એટલે એસિડિક પ્રકૃતિ ધરાવે. કોમન રસાયણ વિજ્ઞાન, સામાન્ય રસાયણ વિજ્ઞાન છે, H કાઢ્યો છે. હવે આ જે બનેલો ઋણાયન છે એની વાત કરું છું. આ ઋણાયન જે પણ હોય, પછી કાર્બોક્સિલેટ આયન હોય, આલ્કોક્સાઇડ આયન હોય કે ફિનોક્સાઇડ આયન હોય, કોઈ પણ ઋણાયન છે, એ ઋણાયન જેટલો વધારે સ્થિર એમ તમારો આ એસિડ વધારે સારો ગણાય, એટલે કે એસિડની સાપેક્ષ પ્રબળતા સારી ગણાય, એ વધારે સારો એસિડ ગણાય. જેમ કે અહીંયા જે એસિડ બન્યો છે એમાંનો ઋણાયન છે બહુ સ્થિર છે, અને જેવો જ કાર્બોક્સિલિક એસિડ બન્યો છે એ ઓછો સ્થિર છે. એનો મતલબ કે આ ઋણાયન વધારે સ્થિર હોય તો એનો મૂળ એસિડ વધારે સ્થાયી ગણાય. જો ઓછો સ્થિર હોય આ આયન તમારો, તો એનાથી મૂળ આયન જેમાંથી બન્યો છે એ ઓછો સ્થાયી ગણાય. એટલે એસિડિક પ્રબળતા નક્કી કરવી છે. પણ જાણવાનું હવે છે કે આ સ્થિર ક્યારે હોય, કયા સંજોગોમાં આ સ્થિર હોય. આની પહેલાના લેક્ચરમાં મેં તમને કહ્યું હતું, કોઈ પણ કાર્બનિક આયન જે ઋણ હોય કે ધન હોય, એની ઉપરનો વીજભાર, એટલે આયન ઉપરનો વીજભાર જેમ ફેલાઈ જાય એટલે ઓછો થઈ જાય, વિસ્તૃત થાય, ઘટી જાય, એમ એની સ્થિરતા વધે. ફરીથી કહું છું, આના ઉપરનો આ ઋણ વીજભાર છે, જે ઋણ વીજભાર અહીંયા પડેલો છે, એ ઋણ વીજભાર જો ઓછો થઈ જશે તો સમજી લેવાનું એ આયનની સ્થિરતા કેવી થાય, વધારે થાય. આયનની સ્થિરતા વધારે થાય એટલે રહેલો પોતાનો મૂળ એસિડ છે એની સ્થિરતા વધારે ગણાય, અથવા તેની એસિડિક પ્રબળતા વધારે ગણી શકાય. ઓકે, જેમ સ્થિર આયન હોય છે ને, એમ શું થાય, એ જલ્દીથી પ્રતિવર્તી પ્રક્રિયા નહીં કરે. જેમ કે આ વધારે સ્થિર હોય તો એ એની સાથે પ્રક્રિયા કરશે ને જલ્દીથી આ બાજુની પ્રક્રિયા થાય. જેમ કે આપણે સ્ટ્રોંગ એસિડ ઉદાહરણ લઈએ તો HCl છે, HCl માંથી શું બને, Cl- અને H+.
તો આ એટલું બધું સ્થિર છે કે પ્રતિવર્તી પ્રક્રિયા કરતો નથી. એટલા માટે તો આપણે HCl જેવા એસિડને શું કહીએ છીએ? પ્રબળ એસિડ કહીએ છીએ. સાચું? એનો મતલબ એસિડની પ્રબળતા નક્કી કરવી હશે, એસિડિક પ્રબળતા નક્કી કરવી હશે, તો તમારે આ બનેલો આયન વધુ કેમ સ્થિર છે, એટલે ઋણ આયન કેમ વધારે સ્થિર બને છે એ આપણે જોવાનું છે. હવે આપણે ટોપિકની અંદર ઘૂસીએ. જુઓ, અહીંયા ઋણ આયન છે, અહીંયા ઋણ આયન છે, અહીંયા ઋણ આયન છે. જોજો બરાબર સમજાવું છું. હવે આ ઋણ આયનને શું કરું છું? ખેંચું છું. ખેંચું તો શું થાય? આ ઋણભાર જે છે, આ ઋણભાર છે એ ધીમે ધીમે સ્પ્રેડ થયો, આ બાજુ ગયો. એનો મતલબ ઋણભારની અંદર ઘટાડો થયો. કેમ ઘટાડો થઈ ગયો? હું એને શું કરું છું? ખેંચું છું. ખેંચવું એટલે શું થાય? ઘટાડો. આ ઋણભારમાં શું થાય? ઘટાડો. અહીંથી એમ ખેંચ્યું તો શું થાય? ઘટાડો. અહીંથી એમ ખેંચ્યું તો શું થાય? ઘટાડો. ઘટાડો થયો એટલે આપણું સેન્ટેન્સ આવી ગયું. ઋણ વીજભારમાં જો ઘટાડો થયો એટલે વીજભાર, આયનનો વીજભાર જેમ ઘટે એમ એની સ્થિરતા વધે. એનો અર્થ એવો કે જો અહીંયા ઋણભાર હોય અને ખેંચવાની વાત કરો એટલે મૂળ ટોપિકમાં આવી ગયા I માઇનસ અસર. ખેંચો એટલે શું થાય? I માઇનસ અસર થયું. એનો કે જેમ I માઇનસ અસર વધતી જાય એટલે કે ક્રિયાશીલ સમૂહમાં હું જોડીશ, અહીંયા ફ્લોરિન ક્લોરિન બ્રોમિન જોડવાનું ચાલુ કરી દઈશ. જેમ વધારે જોડાશે એમ આના ઉપરનો વીજભાર શું થાય? સ્પ્રેડ થઈ જશે. લાંબી દીર્ઘતમ કાર્બન શૃંખલામાં સ્પ્રેડ થશે એટલે એ આયનની સ્થિરતા વધે. એટલે એનો એસિડ વધારે પ્રબળ કહેવાય. એ વધુ તમારી સ્થિર એસિડ ગણી શકાય. એટલે આપણે એ પ્રકારનો પ્રશ્ન લેશું કે સ્થિરતાનો ક્રમ જણાવો, એસિડિક પ્રબળતાનો ક્રમ જણાવો. એસિડિક પ્રબળતા કોની ઉપર આધાર રહેશે? ફરીથી કહું છું, એસિડિક પ્રબળતા પછી એસિડની હોય કે પછી આલ્કોહોલની હોય કે પછી ફિનોલની હોય. એસિડિક પ્રબળતા ફક્ત ને ફક્ત કોની ઉપર આધાર રહેશે? એની ઉપર રહેલા ઋણ ભારનું વિસ્તૃતીકરણ થાય, ફેલાઈ જાય, ઘટી જાય, ઓછો થાય. કેમ ઘટશે? કેમ ઓછો થશે? તો કે એની સાથે તમારે જોવું પડશે. શું જોવું પડશે? એની પાસે જોવું પડશે કે જો I માઇનસ અસર ધરાવતો કોઈ ક્રિયાશીલ સમૂહ લાગેલો છે કે નહીં. એક ઉપર I માઇનસ અસર લાગેલો હોય, એક ઉપર આગેલો ન હોય, તો લાગેલો હોય શું કરશે? એના તરફ ઇલેક્ટ્રોનને પોતાના તરફ ખેંચશે એટલે શું થાય? આ ઋણભારમાં ઘટાડો થશે. પેલા ઉપર લાગેલો નથી તો એની પર એવો ને એવો રહેશે. તો બંનેની સરખામણી કરો, પેલામાં ઘટી ગયેલો છે, આ એવો ને એવો છે, તો એનો મતલબ કે એસિડિક પ્રબળતા કોની વધારે? જેની સ્થાયિત્વ વધારે હોય, જે ઋણ આયનની સ્થાયિત્વ વધારે હશે એની એસિડિક પ્રબળતા વધારે ગણાશે. તો પેલામાં હું કહું છું લાગેલો છે, બીજામાં લાગેલો નથી. સપોઝ માનો કે પેલામાં લાગેલો છે, I માઇનસ અસર જોવા મળે છે, બીજામાં જોવા મળતી નથી. એનો મતલબ શું થયો? કે પેલાની અંદર ઋણ આયન હતો એમાં ઘટાડો થયો. કેમ? તો કે એની સાથે લાંબી દીર્ઘતમ કાર્બન શૃંખલામાં એવો કોઈ ક્રિયાશીલ સમૂહ આપેલો હતો કે જે ઋણ આયનને ઇલેક્ટ્રોનને પોતાના તરફ ખેંચે છે. તેથી કરીને આના ભારની અંદર શું થયો? ઘટાડો થયો. તેથી કરીને આની સ્થિરતા વધારે ગણાય. કોની સાપેક્ષે? જે બીજો આપેલો છે એની સાપેક્ષે એની સ્થિરતા વધારે ગણાય. તેથી કરીને આ વધારે સ્થિર થાય. અને આ એટલે આપેલો બે આપેલો, એને બે આપેલો હું આપું છું. ખ્યાલ આવ્યો? આટલો વસ્તુ ક્લિયર થઈ ગયું ખરું? તો હવે બીજું કરીએ. આ મેં I માઇનસ અસર કીધું. એનો મતલબ એવો કે જેમ ઋણ વીજભાર છે, ઋણ વીજભાર ધરાવતા આયનમાં I માઇનસ અસર વધે તેમ સ્થિરતા અને એસિડિક પ્રબળતા પણ વધે છે. ફરીથી કહું છું, I માઇનસ અસર ઋણ વીજભાર ધરાવતો આયન એટલે ઋણ વીજભાર ધરાવતો છે કે નહીં? ઋણ વીજભાર ધરાવતા આયનની અંદર I માઇનસ અસર એટલે ખેંચવાની વૃત્તિ વધે, એમ એની સ્થિરતા વધે. અને સ્થિરતા વધે એટલે એ મૂળ એસિડ છે એની એસિડિક પ્રબળતા પણ વધે છે. આ વસ્તુ થઈ. હવે હું I પ્લસ લઉં. જુઓ, ધારો કે બધા મને અહીં આપેલું છે, આ બધા 1 2 3 જે હોય એબીસી આલ્કોહોલ હોય, ફિનોલ હોય, જે પણ હોય. હવે શું આપ્યું? I પ્લસ એટલે R લાગે. I પ્લસ કોણ આપે? બધા જ R છે. એટલે કે લાંબી કાર્બનની શૃંખલા અહીંથી ઇલેક્ટ્રોન દાન કરે છે, પાછું આમાંય દાન કરે છે, આમાંય દાન કરે છે. ધારો કે આ તૃતીયક છે, તૃતીયક છે તો શું થશે? બધી જગ્યાએથી દાન કરશે. એટલે આની અંદર ઉલટાનો ઋણભાર છે એમાં શું થશે? વધારો થઈ જશે. એકની અંદર દ્વિતીયક છે એટલે બે દાન કરે છે. એનો મતલબ કે ઓછો ભાર વધારો થશે. એના પછી એક જ દાન કરે છે. એનો મતલબ કે કોઈ દાન ઓછો થાય છે. ખબર પડે છે? અને પછી એટલે I પ્લસ હવે શું છે? ઇલેક્ટ્રોન આપવાની વૃત્તિ ધરાવે છે. એટલે કે ઋણ ભારને પેલા તરફ લઈ જવાની વૃત્તિ ધરાવે છે. તો આમ જેમ ધક્કો તમે મારશો એમ આના વીજભારમાં શું થશે? વધારો. ઋણભારમાં વધારો થશે તો એ અસ્થાયી બનતો જશે. કેવો થતો થશે? અસ્થાયી બનતો થશે. અસ્થાયી બનતો થયો એનો મતલબ કે એસિડિક પ્રબળતા ઘટી ગઈ. એનો મતલબ સિમ્પલ થયું, પેલા કરતા ઉલટું. ઉલટું એટલે શું?
I પ્લસ અસર જેમ ઋણ ભાર હોય એમાં I પ્લસ અસર વધતી જાય એમ એસિડિક પ્રબળતા ઘટતી જાય અને સ્થિરતા પણ ઘટતી જાય. થોડું ઘણું ક્લિયર થયું ખરું? ક્લિયર થયું? તો I માઇનસ અસર શું કરે છે? I માઇનસ અસર અને ઋણ વિભાગને શું કરે છે? ઘટાડો કરે છે. તો જેમ I માઇનસ અસર વાળા ક્રિયાશીલ સમૂહ તમારી લાંબી શૃંખલામાં લાગેલા હોય એમ એ ઋણ આયનની સ્થિરતા વધતી જાય, પરિણામે એની એસિડિક પ્રબળતા, મૂળ એસિડ છે એની એસિડિક પ્રબળતા વધતી જાય. એના કરતા ઉલટું, ધારો કે અંદર આપવા વાળા ક્રિયાશીલ સમૂહ છે, આની સાથે લાંબા જોડાયેલા છે, એમ આપવા વાળા છે, તો શું કરશે? આપવા વાળા શું કરશે? આના ઋણ વિભાગનો વધારો કરશે. વધારો કરશે તો એ અસ્થાયી બનતો જશે. એનો મતલબ કે જેમ I પ્લસ અસર વધતી જાય એમ આપેલ ઋણ વીજભાર ધરાવતો આયન, કાર્બનિક આયન જે પણ હોય છે, પછી કાર્બોક્સિલેટ હોય, પછી આલ્કોક્સાઇડ હોય કે ફિનોક્સાઇડ આયન, કોઈ પણ આયન હોય એની ઉપરનો ઋણ વીજભાર વધતો ગયો એટલે I પ્લસ અસર વધતી જાય, એસિડિક પ્રબળતા ઘટતી જાય, સ્થિરતા પણ ઘટતી જાય. આની ઉપર હવે દાખલા એક પછી એક હું લઉં છું એટલે તમને ખબર પડશે અને પછી વધારે સારા એબીસીડી પ્રમાણે વધારે આગળ કરશું. પેલા એક દાખલો અત્યારે હું લઉં, મારી રીતે હું બતાવું છું. ચાલો, આવી રીતે છે CH3CH2 બંનેમાં શું છે? તો કે અહીંયા આ કોણ છે? આ CH2 શું છે? ઇલેક્ટ્રોન દાતા છે. આ પણ શું છે? ડોનેટિંગ ગ્રુપ છે. આ પણ શું છે? એનો મતલબ બધી જગ્યાએ શું છે? પ્લસ I અસર. અહીંયા પણ શું છે? પ્લસ I અસર. અહીંયા પણ શું છે? પ્લસ I અસર. તો આ પણ શું કરે છે? આ પણ શું કરે? પ્લસ I અસર જ કરે. આ પણ શું કરે? પ્લસ I અસર જ કરે. આ પણ શું કરશે? પ્લસ I અસર જ કરશે. તો આ બંનેની અંદર પ્લસ I અસર છે, પણ આપણે જોવાનું એ છે કે શાની અંદર પ્લસ I અસર વધારે છે. બેમાં એ જોવાનું છે. આમ દાખલા તરીકે A કહીએ અને આને B કહીએ તો બંનેમાં અહીંયા પણ ઇલેક્ટ્રોનનું ડોનેશન જ થાય છે, અહીંયા પણ ઇલેક્ટ્રોનનું ડોનેશન જ થાય છે. બંને એસિડ છે. હવે એસિડ છે એટલે તમે અહીંથી આમાં નામ કાઢો એટલે આ શું થાય? પ્લસ થઈ ગયો. અહીંથી આ શું થઈ ગયો? પ્લસ થઈ ગયો. એટલે આ કેવો થઈ ગયો? માઇનસ. આ થઈ ગયો માઇનસ. તો માઇનસ ઉપર ઋણ વીજભાર બંને અહીંયા કરો, A કરો કે B કરો, બંનેમાં અંદર ઋણ ભારમાં વધારો થાય છે. એ હકીકત છે. પરંતુ બેમાં ફરક શું છે? તો કે અહીંયા જે દાન થાય છે ને એ આના તરફથી થાય, પછી એને કોનાથી? આનાથી મળે છે. એને કોનાથી? આને મળે છે. એનો મતલબ કે આમાં આગળ જાય છે, હકીકત છે. પણ અહીંયા જુઓ, અહીંયાથી ઇલેક્ટ્રોન યુગ્મનું અહીંથી આમ દાન થાય, ઇલેક્ટ્રોન યુગ્મનું આવી રીતે આમ ધક્કો મારે, પણ એને બે નજીકથી મળે છે. જો અહીંથી મળે છે ને અહીંથી મળે છે, એક સાથે ફોર્સ મળે છે. એનો મતલબ કે આની અંદર I પ્લસ અસર વધારે છે, આની અંદર I પ્લસ અસર છે, પણ આની કમ્પેરમાં ઓછી છે. અને I પ્લસ અસર વધે એમ તમારી એસિડિક પ્રબળતા ઘટે. તો આની અંદર I પ્લસ અસર કેવી છે? વધારે. I પ્લસ અસર બેમાં છે, આની અંદર છે અને આની અંદર છે. પણ આની અંદર શું છે? એકદમ નજીક ક્રિયાશીલ સમૂહ આ જગ્યાએ ભેગા કરી પછી ઇલેક્ટ્રોન ધક્કો મારે છે. અહીંયા શું છે? આનો જાય એને પછી આનો મળે, પણ આનો મળે ની પહેલા આને કોનો મળે છે? આનો મળે છે. બહુ દૂર, એટલે ક્રિયાશીલ સમૂહ જે દૂર જતા જાય, કારણ કે આ બધી અસર છે. પ્રેરક અસર શું છે? ડિસ્ટન્સ ઉપર આધાર રાખે છે. જેમ આગળ જાય એમ તમારી ડિસ્ટન્સ દૂર જાય એમ તમારી અસર ઘટતી જાય. એટલે આની અંદર I પ્લસ અસર કેવી છે? વધારે છે. I પ્લસ અસર વધારે થાય, એસિડિક પ્રબળતા ઘટે. એનો મતલબ કે આ કેવો થયો? વધારે એસિડિક થાય. એટલે એસિડ પ્રબળતાનો ક્રમ કે તો શું થાય? A કોના કરતા મોટો છે? B કરતા મોટો છે. એ જ રીતે અમે સ્થાયીતાનો ક્રમ કહીએ તો પણ સ્થાયીતાનો ક્રમ એ જ વસ્તુ આવે. જેવી રીતે એસિડિક પ્રબળતાનો હતો એવી રીતે સ્થાયીતાનો ક્રમ નક્કી કરીએ. હવે એના પછી આગળ પાછો જે બીજો એક પ્રશ્ન હું લઉં છું. ધારો કે આવી રીતે કર્યું CH3CH2CH2C આવી રીતે પહેલો વિકલ્પ A છે. પછી બીજો વિકલ્પ છે CH3CH2CH2 અને COOH. એની જગ્યાએ હું અહીંયા તમે Cl મૂકું છું. ત્રીજો વિકલ્પ છે CH3CH2CH2 અને COOH, જ્યારે હું આની જગ્યાએ F મૂકું છું. એના પછી B કરીએ તો CH3CH અને I મૂકી અને પછી CH2 અને પછી COOH. અને તમે એમ કહે છે ચલો એસિડિક પ્રબળતાનો સાચો ક્રમ જણાવો. તો પેલા બધામાં જુઓ કે આની અંદર કઈ અસર છે. આની અંદર અહીંથી આ કરો છો, આ કોણ છે? આ કોઈ અસર આપે? I પ્લસ આપે. આ પણ I પ્લસ આપે. I પણ I પ્લસ આપે. આની અંદર શું છે? આ તો I પ્લસ આપે છે, પણ આ એક પ્રકારની કેવી છે? આ એક પ્રકારની આ I માઇનસ અસર આપે. કોણ? Cl માઇનસ. એવી રીતે આ પણ કોણ આપશે? I માઇનસ. ઇલેક્ટ્રોનને ખેંચશે, પોતાના તરફ ખેંચશે. આ પણ કેવી કરશે? I માઇનસ. ઇલેક્ટ્રોનને પોતાના તરફ ખેંચશે. હવે ઇલેક્ટ્રોનને પોતાના તરફ ખેંચે એટલે અહીંથી તમે આમ તોડી નાખો, અહીંથી આમ કરી નાખો, અહીંથી આમ કરી નાખો, અહીંથી આમ કરી નાખો એટલે તમે I નીકળ થશે અને આ પ્લસ બની જશે. બધા H કેવા થશે? પ્લસ બની ગયા. H પ્લસ, આ H પ્લસ. અને એની સાથે તમે કાર્બોક્સિલિક આયન આની ઉપર ઋણ ભાર થશે. આપણો નિયમ છે કે ઋણ ભાર જેમ ઘટે એમ એસિડિક પ્રબળતા વધે. સીધી વાત છે. ઓકે, જોઈએ.
ચાલો તો આની અંદર આ કોણ છે Cl છે, Cl શું કરશે ખેંચશે, આ F કોણ છે ખેંચશે એટલે I માઇનસ, I પણ કોણ છે I માઇનસ, બધા ઇલેક્ટ્રોનને ખેંચો એટલે નેચરલી છે કે આ ત્રણની અંદર એક અહીંયા અને એક અહીંયા એ જગ્યાએ તમારો ભાર તો ઘટવાનો છે, એ હકીકત છે, સીધી વાત છે. ચલો તો પણ સૌથી વધારે કોણ ખેંચશે એ મેં તમને ક્રમ લખાવેલો તો આની પહેલાના લેક્ચરમાં યાદ કરો તો કોણ ખેંચશે ફ્લોરિન. એનો મતલબ કે સૌથી વધારે અહીંયા પ્રબળ જો કોઈ આ ઇફેક્ટ હોય તો આની અંદર છે. એનો મતલબ કે સૌથી વધારે જો કાર્બોક્સિલેટ આયન કોઈ સ્થાયી હશે તો આ ગણાશે. એનો મતલબ કે પહેલો ક્રમ આનો આવશે, એસિડમાં પહેલો જ ક્રમ સૌથી વધારે એસિડિકતા ધરાવશે. એના પછી બીજો કોણ તો કે ફ્લોરિન પછી બીજો કોણ આવે છે વિદ્યુતતાની દ્રષ્ટિએ કોણ આવે ક્લોરિન. એનો આ પણ ખેંચશે પણ આના કરતા ઓછું. એનો મતલબ કે એસિડિક પ્રબળતાનો બીજો ક્રમ આ આવશે. ત્રીજો આપણો I માઇનસ અહીંયા છે જ, ત્રીજો કોણ I, એનો મતલબ કે ત્રીજો ક્રમ આ આવ્યો અને પેલામાં તો I માઇનસ નથી I પ્લસ છે એટલે એસિડિક પ્રબળતાને ઘટાડે છે એટલે ચોથો ક્રમ આ આવશે. એનો મતલબ ક્રમ આપણો સાચો કેવો થયો પહેલો ક્રમ એટલે જવાબ આવશે C, એના પછી બીજું આવ્યું B, C વધારે, એના પછી B, એના પછી આવ્યો D, એના પછી D અને છેલ્લે A. આવો આપણો જવાબ થયો. આવા પ્રકારના ક્વેશ્ચનો આવશે. હવેજી આને પછી આગળ જે એક લઈએ આવું લાંબી કાર્બનની શૃંખલામાં એક વધારાની વસ્તુ જો એમાં ભૂલ તમે ન કરતા, ભૂલ આવું કરું છું C અહીંયા F લગાડો, ચાલો F CH2COOH પછી અહીંયા F પછી Cl CH2COOH. નાનો ક્વેશ્ચન પણ થોડું કંઈક મળી રહ્યું છે. Br CH2COOH પછી I2CHCOOH અને આપણે ક્રમ આપીએ A, B, C અને D. એસિડિક પ્રબળતાનો ક્રમ જણાવો આવું પૂછ્યું છે. જો આ બધાની અંદર I માઇનસ અસર આપી શકે એવા ક્રિયાશીલ સમૂહ છે. કારણ કે પહેલા તો આપણે શું કરશું આપણે સમજવા માટે કે અહીંથી આપણે પહેલા H કાઢી નાખીએ, H કાઢી નાખ્યો એટલે H પ્લસ, આ માઇનસ, અહીંથી પાછો H કાઢી નાખીએ એટલે પ્લસ અને માઇનસ, અહીંથી પાછો કાઢીએ એટલે આ પ્લસ અને આ માઇનસ, એવી રીતે એટલે આનું આયનીકરણ થશે. આને તમે કશો પોતાનું શું આયનીકરણ થશે. આપણે H પ્લસ કાઢ્યો છે એનો મતલબ એસિડ પ્રકૃતિ ધરાવે છે. તો આ બધા કેવા થઈ ગયા કાર્બોક્સિલેટ આયન છે. કાર્બોક્સિલેટ આયનની જેમ સ્થિરતા વધે તેમ તમારી એસિડિક પ્રબળતા વધે છે અને તમારો એસિડ વધારે પ્રબળ ગણાય. તો તમને પ્રશ્ન શું પૂછે એસિડિક પ્રબળતાનો ક્રમ જણાવો આવું તમને પૂછે. એસિડ પ્રબળતાનો ક્રમ જણાવો પૂછે. હવે નક્કી કરવાનું છે બધામાં કઈ અસર જોવા મળે, બધામાં I માઇનસ અસર જોવા મળે. પણ ખાસ એક નોટ કરજો કે જ્યારે બધા હેલોજન હોય ત્યારે આપણને ખબર છે સૌથી વધારે વિદ્યુતઋણતા કોની છે ફ્લોરિનની. પણ એની સાપેક્ષે જો સમાન કાર્બન સંખ્યા ઉપર વધારે અન્ય ફ્લોરિન સિવાયના બીજો અન્ય હેલોજન જોડાયેલો હોય ત્યારે એની જે ઇલેક્ટ્રોન આકર્ષવાની વૃત્તિ એ ફ્લોરિન કરતા વધી જાય. ધ્યાન રાખો. આપણે અહીંયા એ નક્કી કરીએ કે ફ્લોરિન પહેલા, પણ ધ્યાન રાખજો બેટા અહીંયા આયોડિન 2 થઈ ગયેલા છે એટલે ઇલેક્ટ્રોન આકર્ષવાની વૃત્તિ. કાર્બોક્સિલેટ આયનમાં ઓક્સિજન ઉપરનો ઋણ વીજભાર જેટલો 2 આયોડિન પોતાના તરફ ખેંચે છે એના કરતા ફ્લોરિન એકલો વધારે એટલો ખેંચી શકતો નથી. અને સૌથી વધારે પ્રબળ એસિડ આ ગણાશે કારણ કે એનો ઋણ વીજભાર 2 આયોડિન 2 હેલોજન છે. એનો મતલબ કે મેક્સિમમ પ્રબળતા કોની D સૌથી વધારે છે. એના પછી તમે જે જાણો છો એ પ્રમાણ કરો. શું જાણો છો તો કે પછી કોણ આવે ફ્લોરિન, પછી ક્લોરિન અને પછી બ્રોમિન. ત્રણેયની વિદ્યુતતા આપણને ખબર છે. ફ્લોરિનની સૌથી વધારે છે, એના કરતા ઓછી ક્લોરિન છે, એના કરતા બ્રોમિન છે. તો બધા ઇલેક્ટ્રોન કાર્બોક્સિલેટ આયનના ઇલેક્ટ્રોનને પોતાના તરફ ખેંચશે એટલે કાર્બોક્સિલેટ આયન ઉપર રહેલા ઋણ વીજભારમાં ઘટાડો થવાનો એ હકીકત છે. પણ હવે આના પછીનો ક્રમ કયો? હવે તો સિમ્પલ થઈ ગયું ને. એના પછી આ A, પછી B અને પછી C, એના પછી A, પછી B અને પછી C. આ આપણો જવાબ સાચો થયો. હજી આગળ વધારે જો લઉં છું કે એટલી આપણને ખબર હોવી જોઈએ. જે દાખલા એક્ઝામ્પલ બહુ હું લઉં છું એટલી ખબર હોય છે કે એસિડિક પ્રવર્તનનો ક્રમ મેં તમને સાથે લખાવેલો હતો. એ લખાવેલો જો યાદ ન હોય, લખેલો હશે તો ઠીક છે, પણ પાછું નહીતર યાદ કરાવું તમને કઈ રીતનો એસિડિક પ્રવર્તનનો ક્રમ હતો. કારણ કે એસિડિક પ્રવર્તનના ક્રમના પણ મારા એ પ્રશ્નો લેવાના છે. એ પાછું તમે સોઈડ અત્યારે બુકની અંદર લખી નાખો જો ન લખેલું હોય તો. પાણી કરતા આલ્કોહોલ અને પાણીમાં કોણ વધારે એસિડિક છે? તો આલ્કોહોલ છે ROH, જેને આપણે આલ્કોહોલ કહીએ છીએ. આલ્કોહોલ કરતા વધારે એસિડિક કોણ? તો વધારે કોણ હોય? પાણી. અને પાણી કરતા વધારે ફિનોલ.
બેન્ઝીનની ઉપર ફિનોલ, અને પછી આવશે કાર્બોક્સિલિક એસિડ RCOOH, અને એના પછી આવશે બેન્ઝોઇક એસિડ COOH, અને એના પછી આવશે HCOOH. જો તમે લખાવવાની પહેલા ટ્રાય કરો જી, પહેલા આલ્કોહોલ છે, આલ્કોહોલથી વધારે આગળ એનાથી મોટું પાણી, પાણીથી ફિનોલ, ફિનોલથી RCOOH થી બેન્ઝોઇક એસિડ, અને બેન્ઝોઇક એસિડથી HCOOH, અને એના પછી આગળ બેન્ઝીન સલ્ફોનિક એસિડ. આવો ક્રમ છે. આ એસિડ પ્રગટતાનો ક્રમ છે ને, એની ઉપરથી આપણે હવે લેવાના છે પ્રશ્ન, એક પછી એક લેવાના છે કે એસિડિક પ્રબળતાનો સાચો ક્રમ ઓળખો. આ બધી વસ્તુ લેવાના છે. એક પ્રશ્નોની શુભ શરૂઆત કરીએ. ચાલો, આ ક્વેશ્ચનની અંદર પૂછ્યું છે શું? એસિડિક પ્રબળતાનો ક્રમ ઓળખો. એ છે બી, સી અને ડી. એની અંદર જુઓ, એની અંદર અહીંયા એ જે CH3 છે એનો મતલબ કે આ બધા કઈ પ્લસ અસર દર્શાવે છે. I પ્લસ અસર ઇલેક્ટ્રોનને દાન કરે છે. ઇલેક્ટ્રોનનું દાન કરે એટલે ઇલેક્ટ્રોનિક ગ્રુપ છે. પહેલા બધામાં આવી રીતે આમ કરી નાખીએ. આને માઈનસ થાય, આ પ્લસ થાય, અહીંયા માઈનસ, આ પ્લસ થાય, આ માઈનસ થાય, આ છે માઈનસ કરીએ, અહીં પ્લસ, એના પછી અહીં કરીએ તો આ પ્લસ, આ માઈનસ, એના પછી આ પ્લસ અને આ માઈનસ. ઋણ વીજભાર ઉપરનો વીજભાર જેમ ઘટે એમ તમારો એ એસિડ હોય કે આલ્કોહોલ, અત્યારે મને બધા આપેલા છે આલ્કોહોલ, એની પ્રબળતા વધે છે. એસિડ પ્રબળતા મારે ગણવાની છે. ઓકે, તો અહીંયા I પ્લસ અસર છે, તો એવી રીતે અહીંયા પણ I પ્લસ અસર છે, એવી રીતે અહીંયા પણ I પ્લસ અસર છે, અને અહીંયા I પ્લસ અસર. પણ સૌથી ઓછામાં ઓછી I પ્લસ અસર ક્યાં જોવા મળે છે એ આપણને ખબર છે. ક્યાં ઓછામાં ઓછી અસર જોવા મળે? જેમાં I પ્લસ અસર વધારે જોવા મળે એમ એસિડિક પ્રબળતા ઘટે. તો સૌથી વધારે એસિડિક પ્રબળતા આની, અહીંયા I પ્લસ અસર કેવી છે? સૌથી વધારે છે. એના કરતા ઓછી, એના કરતા ઓછી, એના કરતા ઓછી. તો આમ જઈએ છે I પ્લસ અસર શું થાય છે? ઘટતી જાય. I પ્લસ અસર ઘટે એમ એસિડિક પ્રબળતા વધે. તો જવાબ ડાયરેક્ટ લખી નાખો. B C B A પ્લસ. પ્રશ્નની અંદર ફરીથી પાછો એસિડિક પ્રબળતાનો ક્રમ HCOOH. બધાને પહેલા આપણે તો શું કરીએ? કાલ્પનિક રીતે શું કરીએ છીએ આપણે? ત્યાં કાલ્પનિક રીતે કરવાનું એટલે કે ત્યાં એ ક્યાં કરવાનું? આયનીકરણ ક્યાં કરવાનું છે? આ પ્લસ, આ માઈનસ, આ પ્લસ અને માઈનસ, આ પ્લસ અને આ માઈનસ. બધાના ઋણ વીજભારમાં કઈ પોઝિશન છે? ઋણ વીજભાર જો વધતો હોય તો એસિડિક પ્રબળતા ઘટે, અને ઋણ વીજભાર જો ફેલાઈ જતો હોય તો સમજી લેવાનું કે એની એસિડિક પ્રબળતા વધે છે. તો અત્યારે આ એક I છે, બાકીના કોઈ જગ્યાએ હેલોજન નથી. એનો મતલબ કે આ ઋણ વીજભાર આ શું કરશે? ખેંચશે. આ પેલા ખેંચશે એટલે I માઈનસ અસર આપે છે. એટલે સૌથી વધારે પ્રબળ હશે તો આ D છે. એ તો ફિક્સ થઈ ગયો છે. પેલો D છે. એના પછી હવે બીજો કયો? આની અંદર કોઈ ઇફેક્ટ જ નથી. આની અંદર બે કેવું છે? આ બે કેવું છે? આ I પ્લસ અસર આપે અને આ પણ I પ્લસ અસર આપે. આ બે કેવા છે? I પ્લસ અસર. I પ્લસ અસર હંમેશા એસિડિક પ્રબળતાને ઘટાડે. એનો મતલબ આના પછી જો બીજો કોઈ નવા આવતો હોય તો કોણ આવે? એ આવે. આ એ. હવે રહ્યું આ બે. હવે આ બે ની અંદર તમે ક્રમ આપેલો છે ને, એની ઉપરથી પકડી શકો છો. ક્રમ આપણી સામે છે. પ્રક્રિયા કયો છે? આ અને RCOOH અને એસિડમાં કયો વધારે છે? જો આ વધારે છે, એનો મતલબ ક્યાં આપ્યો છે? C. એનો મતલબ C થયો. પછી બીજી રીતે પણ તમને સમજાવું છું. આ C થયો, અને છેલ્લે કોણ આવે? B આવે. આ B. અને DACB, DACB આ થયું. બીજી રીતે સમજો. બીજી રીતે એ રીતે કરી શકાય કે અહીંયા અત્યારે કાર્બનનું સંકરણ વિચારો. કાર્બનનું સંકરણ કયું? બેન્ઝીન ચક્ર છે એટલે કયું છે? sp2. અને અહીંયા કાર્બનનું સંકરણ વિચારો. લાંબી શૃંખલા કાર્બન સંકરણ કયું છે? sp3. એનો મતલબ અહીંયા S ની ટકાવારી જે છે એના કરતા અહીંયા S ની ટકાવારી સંકરણમાં કેવી છે? વધુ છે. અહીંયા S ની ટકાવારી સંકરણની કેવી છે? ઓછી. અને આપણને ખબર છે કે જેમ S ની ટકાવારી વધે એમ એની વિદ્યુત ઋણતા વધે. એનો મતલબ આને બંનેને ભલે ઇલેક્ટ્રોન દાતા છે પણ બેની કમ્પેરિઝન ખાલી કરો તો આની વિદ્યુત ઋણતા આની વિદ્યુત ઋણતાના સંદર્ભ વિચારો તો આની વિદ્યુત ઋણતા કેવી થશે? વધારે થશે. આની વિદ્યુત ઋણતા કેવી થશે? ઓછી. તેથી કરીને એક્ચ્યુઅલી ખેંચતો નથી ઇલેક્ટ્રોન, છતાં પણ વિચારો તો આ કેવો થશે? વધારે ખેંચશે. આ ઓછો ખેંચશે. વધારે ખેંચશે એટલે આના ઋણ ભારમાં ઘટાડો થશે. એટલે બેની ખાલી કમ્પેરિઝન કરવાની હોય તો
આ વધુ સ્થાયી ઋણભાર થાય એટલે ઋણભાર આયન થાય, આ ઓછો થાય એટલે એસિડિક પ્રબળતાની દૃષ્ટિએ વિચારીએ જેમ ઋણ ઘટક તમારો આયન વધારે સ્થાયી હોય એસિડિક પ્રબળતા વધારે, તેથી કરીને આની વધારે થશે, આની ઓછી થશે. એટલે આપણો જવાબ એ રીતે પણ વિચારી શકાય કે ડી સી બી આ રીતે કરી શકાય. પ્રશ્નની અંદર એસિડિક પ્રબળતા જ છે પણ શું છે? બેન્ઝોઇક એસિડ. યાદ કરો તમારા ક્રમમાં બેન્ઝોઇક એસિડ COOH આવે એટલે ફિનોલ કરતા વધી જાય. હમણાં મેં તમને લખાવેલું તો શું કરેલું હતું? સૌપ્રથમ ઓછામાં ઓછું કોણ? આલ્કોહોલ, એના કરતા વધારે પાણી, એના કરતા વધારે ફિનોલ, એના કરતા વધારે RCOOH ને RCOOH કરતા પણ આગળ જોતું હોય તો બેન્ઝોઇક એસિડ. ફિનોલ કરતા કાર્બોક્સિલિક એસિડ હંમેશા વધારે પ્રબળ હોય છે, હંમેશા વધારે પ્રબળ હોય. ફિનોલ કરતા કાર્બોક્સિલિક એસિડ હંમેશા વધારે પ્રબળ હોય. તો પહેલાનું કોણ આવશે? ફિનોલ. ફિનોલ એની કમ્પેરમાં આના કરતા કોણ કાર્બોક્સિલિક એસિડ વધારે થયો, એનો મતલબ કે સૌથી વધારે પ્રબળ કોણ? એ. હવે રહ્યું ફિનોલ અને આની બંનેની વચ્ચે. ફિનોલ અને આની બંને વચ્ચે એનું ધ્યાન રાખો. કાર્બોક્સિલિક એસિડ COOH ગ્રુપ આવ્યું ને એટલે કોઈ પણ એને ગાંઠે નહીં, ક્યારે પણ ન ગાંઠે. બીજો ગમે એવો હોય કાર્બોક્સિલિક એસિડ ગ્રુપ આવ્યું એટલે એસિડિક પ્રબળતા એની સેકન્ડ જ આવે. એનો મતલબ એ પછી કોણ આવશે? સી. અને છેલ્લે ફિનોલ. ACB. આ જવાબ સાચો છે. ACB. એના પછીનો ક્વેશ્ચન. પ્રશ્નની અંદર 3 આપ્યો છે. ફિનોલના પેરા પોઝિશનની અંદર NO2, મેટા પોઝિશનમાં NO2 અને મેટા અને પેરા પોઝિશનની અંદર NO2 છે. એટલી વસ્તુ ધ્યાન રાખો, આ બધાની અંદર જે પણ કોઈ ક્રિયાશીલ સમૂહ છે એમાં NO2 કોણ છે? ફિનોલની એસિડિક પ્રબળતામાં વધારો કરવાનો છે કે ઘટાડો કરવાનો છે? NO2 એ I- અસર બતાવે, પરંતુ ખાસ નોટ કરી રાખજો, મેટા સ્થાન પેરા સ્થાન છે, પેરા સ્થાનની I- અસર મેટા કરતા વધારે હોય. પેરા સ્થાનની I- અસર મેટા સ્થાન કરતા હંમેશા વધારે હોય. તો અહીંયા પેરા સ્થાન ઉપર છે તો અહીંયા પણ પેરા સ્થાન ઉપર છે, પણ એટલું ખરું કે અહીંયા એક છે તો અહીંયા પેરા સ્થાન ઉપર તો બંને ઇલેક્ટ્રોનને ડોનેટ તો કરશે, એટલે આપણે શું કરવાનું છે? અહીંયા પ્લસ થશે અને આ માઇનસ થશે. એ રીતે અહીંયા પણ આ પ્લસ થશે અને આ માઇનસ થશે, એટલે કે ફિનોક્સાઇડ આયન દરેકની અંદર બનવાનો છે, એ હકીકત છે. તો ફિનોક્સાઇડ આયન જેમાં સ્થિર વધારે હશે એ તમારો વધારે પ્રબળ એસિડ ગણાશે, એસિડ પ્રકૃતિ એની વધારે પ્રબળ ગણાશે. તો અહીંયા ત્યાં પેરા સ્થાનમાં અહીંયા પણ છે, અહીંયા નથી, અહીંયા પેરા સ્થાનમાં છે, પણ પેરા સ્થાનમાં બંને ઇલેક્ટ્રોનને અંદર ડોનેટ તો કરશે, એટલે આની આ ડોનેટ નહીં કરશે, શું કરશે? ખેંચશે, કારણ કે I- અસર છે એટલે. પણ અહીંયા સાથે મેટા ઉપર પણ છે, એટલે બે જગ્યાએથી ખેંચવાનું સ્ટાર્ટ થશે. એટલે સૌથી વધારે પ્રબળ ફિનોક્સાઇડ આયનની સ્થિરતા શેમાં જોવા મળશે? સી ની અંદર જોવા મળશે. એનો કે સી ની પ્રબળતા સૌથી વધારે. એના પછી શું આવ્યું? એક પેરા વાળું આવ્યું, એનો મતલબ કે એનાથી ઓછું કોણ? તો કે એ છે, અને એનાથી ઓછું કોણ? તો કે મેટા વાળું, એટલે થયું બી. એટલે આપણો જવાબ થયો CAB. લઈએ આના પછીનો ક્વેશ્ચન. એસિડિક પ્રબળતાનો ક્રમમાં અહીંયા જો પાછો આપણે પેલું કરીએ છીએ તો કરવાનું જ છે. આવી રીતે આમ દરેકમાં પ્લસ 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 એટલે પછી કાર્બોક્સિલેટ આયન બને છે. જો આલ્કોહોલ હો તો આલ્કોક્સાઇડ આયન, અને ફિનોલ હો તો ફિનોક્સાઇડ આયન. આની સ્થિરતા માટે આનો ઋણભાર ઓછો થવો જોઈએ. તો બધાની અંદર અહીંયા હેલોજન લાગેલો છે, એનો મતલબ શું છે? I- અસર છે. આપણે ખબર છે કે અહીંયા 3 છે, અહીંયા 3 છે, અહીંયા 2 છે. આપણે ખબર ફ્લોરિન હોય તો પણ શું છે? સંખ્યા વધારે હોય તો ફ્લોરિન કરતા પણ એની I- અસર ઊંચી હોય. પણ 2 માં અહીંયા 3, અહીંયા આયોડિન છે, અહીંયા ક્લોરિન છે. એનો કે ક્લોરિનની વિદ્યુત ઋણતા આયોડિન કરતા વધારે છે. એનો કે સૌથી વધારે I- અસર આ થશે, એટલે સૌથી વધારે એસિડિક પ્રબળતા એ. એના પછી 3 વાળો C, અને I વાળો છે એટલે C, અને એના પછી છે B. એટલે જવાબ બધાને ખ્યાલ તો આવી જ ગયો. ચાલો એના પછીનો નેક્સ્ટ ક્વેશ્ચન લઈએ. ની અંદર પહેલાની અંદર આલ્કાઇન, પછી આલ્કીન અને પછી આલ્કેન. આને સંકરણથી પણ તમે કરી શકો. જેમ કે આની અંદર કાર્બનનું સંકલન કેવું હોય? sp. આની અંદર કોણ હોય? sp2, અને આની અંદર sp3. સંકરણો પરથી વિદ્યુત ઋણતા ખબર પડી જાય, અને વિદ્યુત ઋણતા સૌથી જેમ S કક્ષક, S લાક્ષણિકતા વધારે એમ વિદ્યુત ઋણતા વધારે. એટલે બધામાં શું થશે? અહીંથી આમ H નીકળે તો આ શું થાય? પ્લસ થાય, આ માઇનસ થાય. અહીંથી H નીકળે તો અહીંથી 1 નીકળશે ને, 1 નીકળશે એટલે CH ઉપર માઇનસ, અને નીકળેલું H ઉપર પ્લસ થશે. એવી રીતે આની અંદર H2 કરો તો અહીં માઇનસ થાય અને આ પ્લસ થાય, H પ્લસ. તો આપણે તો આટલો ભાગ જ આમ જોયા રાખવાનો છે, આ ભાગની અંદર ઋણ ભાઈ.
હવે વિદ્યુત ઋણતાના સંદર્ભે કાર્બનનું સંકરણ આની અંદર કેવું છે? sp છે, એનો મતલબ કે s લાક્ષણિકતા વધારે છે, એના કરતા s લાક્ષણિકતા ઓછી, એના કરતા s લાક્ષણિકતા ઓછી. જેમ s લાક્ષણિકતા વધારે એમ વિદ્યુત ઋણતા વધારે, વિદ્યુત ઋણતા વધારે અને ઋણ ભાર ફેલાવાની શક્યતા વધારે. એટલે ઋણ ભારમાં જેમ ઘટાડો થાય એમ એની પ્રકૃતિ એસિડિક થાય. આની અંદર ટર્મિનલ હાઇડ્રોજન કહેવાય. આ H છે ને ઇથાઇન ની અંદર આ ટર્મિનલ, આને જ કારણે આ ઇથાઇન છે એસિડિક પ્રકૃતિ ધરાવે છે. એટલે એની પ્રકૃતિ, આનો ક્રમ કેવો થયો? A અને પછી B અને એના પછી C. જવાબ આવ્યો A, B અને C. એના પછીનો ક્વેશ્ચન લઈએ. એના પછીનો ક્વેશ્ચન છે કે આગળનો જે પ્રશ્ન હતો ને એમાં ત્રણ વસ્તુ આપણે ખબર જ હતી. ત્રણમાં કેવું સંકર પ્રમાણ આપણે જવાબ લીધો હતો. પણ ચોથું અહીંયા આવે છે ને ત્યારે કન્ફ્યુઝન થાય છે. આની અંદર પણ હાઇડ્રોજન નીકળી જાય ત્યારે અહીંયા ઋણ થાય અને અહીંયા કાર્બનનું સંકરણ પણ કેવું છે? sp2. હવે આપણે કમ્પેરિઝન ક્યાં આવી ગઈ? બે જગ્યાએ કમ્પેરિઝન આવી ગઈ. અહીંયા આવી ગઈ, કારણ કે આગળનો પ્રશ્ન હતો એમાં મેં ખાલી બેન્ઝીન ઉમેર્યું, બીજું કઈ કર્યું નથી. અહીંયા ને અહીંયા બંનેમાં સેમ આવ્યું તો બેમાં હવે sp2 માં આપણે નકર આમ તો ખબર જ છે કે પેલો sp આવે, પછી sp2 આવે, પછી sp3 આવે. ખબર છે, હમણાં થોડી વાર પહેલા આગળના પ્રશ્નો વિદ્યુત ઋણતાના સંદર્ભે s લાક્ષણિકતાના સંદર્ભે આપણે જોયું. પણ થયું એવું કે અહીંયા બેન્ઝીન પાછું આવી ગયું. તો હવે શું કરવું? sp2 બે થયા. બેનું શું? જ્યારે sp2 અહીંયા આવે છે ત્યારે આ ઋણ ભાર કાર્બન આયન જે બન્યો છે બેન્ઝીનમાં સંસ્પદન હોવાને કારણે આ કાર્બનમાં રહેલા ઋણ વીજભાર, આની સ્થિરતા જે sp2 તમે આની અંદર જોવા મળે છે એ sp2 વાળા કાર્બન નિરૂપણના ઋણભાર કરતા આ ઋણભાર વધારે સ્થિર હશે. શા માટે? કારણ કે અહીંયા બેન્ઝીન છે, સંસ્પદનની ઘટના થાય છે. તેથી કરીને તમારો પહેલો જવાબ તો આ હતો, એ તો છે જ અને એ તો રહેતો જ તો. પણ એના પછી વચ્ચે હવે કોમ્પિટિશનમાં બે છે, B અને D. એમાં કોને લેવો હવે નક્કી કરવો છે. કોને લેવો પડે? તો એ પછી કોને લેવો પડે? D. પછી તમારો B આવે અને છેલ્લે C આવે. એટલે જવાબ થયો A, D, B, C. જવાબ આ છે. આના પછીનો પ્રશ્ન શું જોઈએ? નો ક્રમ જણાવો. તમને જે આપેલા છે મિથેન છે, Na3 છે, H2O અને HF. હવે આ બધાની એસિડિક પ્રબળતા કરવી એટલે નેચરલી જે કરતા તે જ કરવાનું. મેં H કાઢી નાખો, H કાઢી નાખો એટલે તમારો નેચરલી ઋણ થવાનો જ છે. બધામાંથી એક એક H કાઢી નાખી. આ બધામાંથી એક H કાઢી અને હું હમણાં કરું છું -H+, -H+, એટલે આ બધું કરું છું એટલે આ પ્રક્રિયા ના હોય. પણ આપણે એસિડિક પ્રકૃતિ કરવી છે તો H+ તો કાઢવાનો પડશે ને. એટલા માટે અહીંયા જે રહેશે ને એ CH3- થશે. અહીંયા શું થશે? NH2- થશે. અહીંયા શું થશે? OH- થશે અને અહીંયા F- થશે. આ માઇનસ ઉપર. હવે શું કરવું? તો આવા સમયે કઈ ફેલાય ગયેલો તો કઈ છે નહીં. આવા સમયે ઋણ વિદ્યુતભાર જે પરમાણુ પર છે એની વિદ્યુત ઋણતા વધારે જેમ હોય, ઋણ વીજભાર જે પરમાણુ પર છે એ પરમાણુની વિદ્યુત ઋણતા જેમ વધારે હોય એમ એની એસિડિક પ્રકૃતિ વધારે. જુઓ, અહીંયા ઋણ વીજભાર કાર્બન ઉપર, અહીંયા નાઇટ્રોજન ઉપર, અહીંયા ઓક્સિજન ઉપર, અહીંયા ફ્લોરિન. વધુ વિદ્યુત ભાર જેની ઋણતા વધારે છે એવા પરમાણુ પર જેમ વીજભાર ઋણ વધારે હોય એમ એની એસિડિક પ્રબળતા વધારે ગણાય. ઋણ વીજભાર તો બધા ઉપર છે, આની પર, આની પર, આની પર, આની પર. પણ જે ઋણ વીજભાર વધુ વિદ્યુત ઋણ પરમાણુ પર હશે ને એ આ ઘટકની એસિડિક પ્રબળતા વધારે ગણાશે. તો અહીંયા કોની પર છે? ફ્લોરિન. એનો મતલબ કે સૌથી વધારે આ જ્યાં છે એવો એટલે HF ની સૌથી વધારે ગણાશે. એના કરતા ઓછી, ફ્લોરિન કરતા ઓછી વિદ્યુત ઋણતા કોની? ઓક્સિજન. ઓક્સિજન પછી ઓછી નાઇટ્રોજન અને નાઇટ્રોજન કરતા ઓછી કાર્બન. એનો મતલબ કે સૌથી વધારે એસિડિક પ્રબળતા કોની? તો કે D ની સૌથી વધારે. D. એના કરતા ઓછી કોની? C. એના કરતા ઓછી B અને એના કરતા ઓછી A. આ આપણો જવાબ આવ્યો. આ આપણો જવાબ D સૌથી વધારે, C એના કરતા ઓછી, એના કરતા ઓછી B અને એના કરતા ઓછી A. આ આખો જવાબ આવ્યો અહીંયા. હવે આના પછી વધુ આવતા અંકે લેશું અને આ લેક્ચરને અહીં આપણે પૂરું કરીએ. નમસ્કાર.